સત કૈવલ સાહેબ, આ વિડીયો મેં એટલા કારણ માટે બનાવ્યો છે કે હું તમારી સાથે એક ખુશખબર શેર કરવા જઈ રહ્યો છું. અને એ ખુશખબર એ છે કે હવેથી તમે અમારા તમામ સત્સંગના વિડીયોઝ હિન્દી તેમજ અંગ્રેજી સબટાઇટલ્સની સાથે જોઈ શકશો. અને સાથે સાથે શોર્ટ વિડીયો તો ખરા જ. મિત્રો, અમુક વખત હું જ્યારે ગુજરાતની બહારના કાયમપંથી ભાઈ બહેનોને મળતો હતો ત્યારે તેઓ કાયમ એક કમ્પ્લેન કરતા હતા કે તમારા સત્સંગના વિડીયોઝ ગુજરાતીમાં હોય છે, જે મોટે ભાગે અમને સમજવામાં થોડી તકલીફ પડે છે. તો આ તકલીફને ધ્યાનમાં લઈને મેં થોડી ઘણી રિસર્ચ કરી અને સમજવાનો પ્રયાસ કર્યો. તો જાણવા મળ્યું કે યુટ્યુબ આવું એક ફીચર યુટ્યુબ ક્રિએટરને આપે છે કે જેમાં અમે અમારા વિડીયોઝ તમારી સમક્ષ સબટાઇટલ્સની સાથે રજૂ કરી શકીએ છીએ. આ વાતની જ્યારે મને ખબર પડી ત્યારે હું અમુક કલાક સુધી યુટ્યુબ ઉપર મથ્યો અને મેં શોધી કાઢ્યું કે કઈ રીતે વિડીયોઝને સબટાઇટલ્સની સાથે રજૂ કરી શકાય છે. સબટાઇટલ્સની સાથે યુટ્યુબ ઉપર વિડીયોઝ કઈ રીતે જોઈ શકાય, આવો હું તમને સમજાવું. સૌથી પહેલાં આપણે યુટ્યુબ ઉપર સર્ચ કરીશું ભગવાન કરુણાસાગર મંદિર ઉમરા. ચેનલ ઉપર ક્લિક કરીશું તો આપણને લેટેસ્ટ વિડીયોઝ જોવા મળશે, જેમાંથી આ વિડીયો હું ઓપન કરું છું. હવે તમે જોઈ શકો છો કે આ વિડીયોમાં સબટાઇટલ્સ ઓપન છે. સબટાઇટલ્સ ચેન્જ કરવા હોય તો એના માટે સેટિંગમાં જવાનું છે આપણે, અને સબટાઇટલ્સમાં ભાષા સિલેક્ટ કરવાની છે. અંગ્રેજીમાં તમે જોવા માંગતા હો તો અંગ્રેજી સિલેક્ટ કરો, હિન્દીમાં જોવા માંગતા હો તો હિન્દી સિલેક્ટ કરો. અત્યારે હું હિન્દી સિલેક્ટ કરું છું તો અહીંયા ચેન્જ થઈ જશે. હવે આપણે માનો કે અંગ્રેજીમાં ચેન્જ કરવું છે તો સેટિંગમાં જવાનું છે, સબટાઇટલ્સમાં, અને અંગ્રેજી, તો અંગ્રેજીમાં થઈ જશે. તો હવે પછી મહેશભાઈના વિડીયોઝ હોય, મીતાબાના વિડીયો હોય કે પછી કથાના વિડીયોઝ હોય, એ સિવાય અવિચર વાણી તેમજ અન્ય શોર્ટ વિડીયોઝ તો ખરા જ. આ તમામ વિડીયોઝ હું અંગ્રેજી અને હિન્દી લેંગ્વેજમાં સબટાઇટલ્સની સાથે રજૂ કરવાનો મારાથી બનતો તમામ પ્રયાસ કરીશ. કારણ કે મારું માનવું છે કે જ્ઞાન સંપ્રદાયનો પ્રચાર કરવામાં ભાષાનો બાદ નડવો જોઈએ નહીં, અને હું મારાથી શક્ય તમામ પ્રયાસો કરીશ કે નડશે પણ નહીં. સંપ્રદાયના પ્રચારમાં મારાથી બનતા તમામ પ્રયત્નો હું કરીશ. તમારે ફક્ત મને સહકાર આપવાનો છે. કઈ રીતે? વિડીયોઝને લાઈક, કમેન્ટ અને શેર કરો, અને અમારી યુટ્યુબ ચેનલ, આપણી પોતાની યુટ્યુબ ચેનલ ભગવાન કરુણાસાગર મંદિર ઉમરાને સબસ્ક્રાઈબ કરી દો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. અને ગુજરાતી સિવાયના જેટલા પણ કાયમપંથી ભાઈ બહેનોને તમે ઓળખો છો એ તમામની સાથે આ વિડીયો શેર કરી દો. હું મારું કામ કરીશ, તમારે તમારું કામ કરવાનું છે. અંગ્રેજી અને હિન્દી સિવાય અન્ય કઈ ભાષામાં આપણે સબટાઇટલ્સ રાખવા જોઈએ એ પણ મને કમેન્ટમાં જણાવો. હું તમારી તમામ કમેન્ટ્સ વાંચું છું અને શક્ય હોય તો એની ઉપર રિપ્લાય પણ કરું છું. આપણી પોતાની યુટ્યુબ ચેનલ ભગવાન કરુણાસાગર મંદિર ઉમરાને સબસ્ક્રાઈબ કરી દો. અને હું વિજય આપને એક નવા વિડીયોની સાથે ફરી મળતો રહીશ. ત્યાં સુધી રજા આપશો. સત કૈવલ સાહેબ.